ગોમમાં પોલમાં પોલ હેડા વડલા પોલમાં પોલ ગોમમાં પોલમાં પોલ હેડા વડલા પોલમાં પોલ અભી મજા આયેગા ના ભીડો. કાકા તમે શું નાટક કરો છો? હું ઘેરમાં કાકીને કહી દઉં ને તમારે ભૂક્કા કાઢી નાખશી. હવે તારી કાશી મોટી તોપ થોડી છે. ઈ તો તમે વાત કે ઘરે શાંતિ બેસી જશો. એ તો બેહવું પડે તારી માની વગર. હવે તારી કાશીને ખબર નહીં પૈણવા જતો ને પૈણવા એ દાડા આવી રીતે જ દંડો લઈને જ જતો પાછો. એ મારા હારો બારો બધા બીવાઈ જા કા તે બાળામી થઈ ગઈ આ સ્વાથી આ સૌ ઉમર લાયો અને તારી કાશીને ઓમ દોત છે મને અઠવાડિયા સુધી વળા થઈ ગઈ હતી. પેલા તો છે ને પ્રાણ તમે એવા બીવો છો? હા તો જાણ આવડા દોત હોય પેલી ડાકાની સુરવેલ જેવા લાગતી હતી તારી કાશી. કાળું કાળું મૂડું હતું શીપલા જેવા બાલ હતા બે પોખો આમ બે હાથ આમ જડે પોખો હોય ને આમ આમ થતી હતી. મેં કીધું આ સારું જાનવર હંગાત મારા બાપાએ મને પહેણાઈ નાખ્યો તો ખુશ પણ મારા બાપા એટલે તારા દાદો પાછા હા કારણ પછી એટલે એ દાડા પાછા બીક લાગી જાય કા મારી માની વગર એવો બીવાઈ ગયો ને તે ગોમે ગોમથી ભૂવા બોલાયા તારે મારું મગજ ઠેકોણ આવીને તાંદું ફરી ગયું સરતું એક કામ અને તાંદી મને બીક વધારે લાગતી થઈ ગઈ છે. ચમ કે એનો ભાળી ગયો ને અંધારામાં કામ કરીને એની બેઠી હતી સોરીમાં તું જોવું તો કાળિયા બુલેટ જેવું આમ પેલા મહારાજ બોલ્યો કન્યા પધરાવો સાવધાન. હું તો આમ રાજી થઈ ગયો એમ લાગે કે ડોશી આવશે આઈને બાજુમાં બેહીને અને મારી નજર પેલા તો મેં ઓછામ બસામ બંધ કરી નાખ્યું હતું પાછું ચશ્મા વખત ના પહેરતો હમણાં જ નંબર આવ્યા પાછા. હમણાં આપણે બે ગયા હતા હમણાં પેલા કેમ્પમાં કઢાયા ફ્રીની મજા લેવી પડે. ફ્રીમાં તો અંબાજી તો મેળો હોય આપણે છોડતા નહીં પછી આ તો ચશ્માનું કામ હોય ફ્રીમાં જ આવે કે કે મારી વાત હજી પૂરી નહીં થઈ પાછી. હા બોલો આઈને આમ કરીને પેલો મહારાજ બોલે શું બોલે ખબર છે કન્યા પધરાવો સાવધાન. આ તો કન્યાને પધરાવીને તો વસામ બસામ બંધ કરીને બેસી જાઓ ટાઈટ થઈને જાણે પેલા શાળામાં સાહેબ આવવાના હોય ને ટીચર એવી રીતે લેસન ના લાવ્યા ટાઈટ થઈને બેસી જાઓ. હા ખુશ અંદર તો આમ સાથી ધાક થતી હતી. આઈને બાજુમાં બેહારી ને અને હું તો ઓછો ખલીને આમ કરીને જોઈ ને આ મને વળા થઈ ગઈ તો 10 જણા માણસો મને પકડે તાણ હું ઠેકોણા જ આવ્યો તો પાછો. એવું છે તારના ફોટા પડ્યા હશે તો ના એ આમાં હવે અમારા જમાનામાં સાથે ફોટા ને બોટા હોય તું એ ગોડો થઈ ગયો તો કહું છે ઓય કાકા પાડા હોય તો એવું ને હોવા એ તો બધું પેલા અત્યારના જમાનામાં આમાં તો છે હેડતું જવાનું હેડતું પહેણીને પાછું આવવાનું. એક અઠવાડિયે જોણ જાય બીજા અઠવાડિયે પાછી આવે રાત વાટમાં રહેવાય ખબર ના આવે પાછી લુગડો કાદેવ થઈ જવાય ને શીખણો ગુણ અત્યારે તો સેન્ટ ને બેન્ટ બધું નાખીને જોઈ છે તો પેલા એવું કશું નતું હેડવાનું કરજે ફટાફટ. આ તમે કહેતા હતા રાતના પડવા જત તમે અમે શાણા ભણવા જતા ખબર છે મહારાજે 3:45 નું મુહૂર્ત કાઢ્યું સવારમાં. એટલું વહેલું તાણે તો વહેલું જવું પડે કે હેડીને જવાનું એટલે 3:45 નું મુહૂર્ત કાઢ્યું પણ હું કેટલા વાગે તૈયાર છે ખબર છે 2:30 વાગે તૈયાર થઈને બેસી ગયો તો મારી છે મજા આવું પહેરવાનું હોય એટલે મજા આવે તો 2:30 વાગે તૈયાર થઈને બેસી ગયો તો કાકા હું કહેતો છું અંબાલાલ કાકા આગાહી આલી છે કે ફૂલ વરસાદ આવવાનું. અંબાલાલ કાકા આગાહી આલી ઓહો મારી જોગન આગાહી આલી છે અંબાલાલ કાકો નહીં ગાલો હે ના અંબાલાલ કાકો હારા બાપડા એવો કોઈ ક્યાં કહેવાય ના હા આપણે તો ભત્રીજા વરસાદ આવવાનો છે વીજળી કાટકા થવાનું છે કાટકા વીજળી બધું પડવાનું કરવા ના જોઈએ તો સેવા પડતા હતા ચોકન પડતા હતા. હું તો છેલ્લા ખંડમાં તને ઉઈ ગયો તો તમને ખબર હું બહાર બેઠો હતા મને તો ઊંઘ આવે બાપ મને જેવું લાગે ખબર છે પણ ઉપરથી એમરાજ લેવા આવ્યા એવું લાગે કાટકા વીજળી નામ લેતો જ ના બધા ડમ એ થાય છે એ થાય હું કાલ બહાર નતો બેઠો. એક અવાજ કહું મારી વાતો પડે કે મને તેડી દેખતા મને બીક લાગે બકા તમે શું બીવો હું નહીં બીવાતો તમારે ભત્રીજો છે હું નહીં બીવાતો. હા તો મારા બાજુ મને બીક લાગે જબરજસ્ત પાછ સારું મારી માની જોગન કાટકો આવતો નહીં વીજળી બીજળી પડી તો પટી જાય એ ભત્રીજ આપણો હા પાયો લે આઈ કાકે તમે શું બીવો છો તમે પોછે તો બીકર છે મને બીકર કરો છો. મને એમાં તો કે હું એકલો જ બીવો છું આ ફટ્ટુ છે એક નંબરનું ફટ્ટુ જવા દેવાનું. હા એવો ફાટા થાય કે એક નંબર તો ડરપૂક છે કીધું મારા ખતી સારો હશે પણ અમે બે એક જેવા છે એટલે એકબીજા ટેકો પેલા ધોબલીને ટેકા ના આવે એક બાવળિયાનો ટેકો ને એક આકડિયાનો ટેકો એવા બધા ટેકા છીએ અમે ઝડપી જતા રહી ગયા ને કોઈ વરસાદ આવશે. હાર આવશે તાણ થઈ પડશે પણ હાલ હેડ ભત્રીજા હા કાકા સોમાં વરસાદ સારો છે વધવાની કણ જતા પા પાણી કરતા શું કા નાના સોમાં નીકળી જવાતું હોય તો સુધાન ગુલા થઈ ગયા સોમાનું આદુવાળો ફાદુવાળો જોરદાર યોન ડોશી સામે લપાય
પણ ઇવન ડોશી ટપકેલું મેસેજ છૂટતું આપણે મેલતું હશે અત્યારે થોડો ગેસનો બાટલો પટી જતો હશે કે વાત કરે જુઠ્ઠું બોલે છે? પટ્ટી જો હે તો સુલાય નહીં હળકતા હોય અત્યારે આ ચેવો આવ્યો જો ભત્રીજા અત્યારે તાર કાશી તકો સાબા મેલે એવું લાગતું નહીં એ તો મેલતા મેલ જાય તાર કાશી બાજુ જતા વેશ મેળ છે એવું લાગે છે મને એક કોમ કરી હેડકો એક ચાનો મેળાઈ જાય મને હવે ચા વગર યાર ચાલતું નહીં કોક ખાવા માંડે યાર જવું પડશે તમે તારે પીવું પડશે કેવું પડે તારે હું ના કહું પાછો તો હાસું સૂટું તો પેલું મારે જ જવાનું હોય પણ તો ના મેલે પણ આપણને મેલા આપણે ડોલ બહારના કહેવાય એક પાછા બહારનાને ગોમના જ છીએ પણ એ તો ઈઓના ઘરના ના કહેવાય એમ આ કે સમાહાના નવરા પડી જાય હેડ્યા આવે છે હેડ દઈએ જ ખરા આમ વધભાઈ એવું પેલા શું હોબળ મારી વાત પેલા બધા સમાચાર લેવાના પાછા એવું છે સોમાનો કામ ધંધો સેવો કરો છો શું કામ કરો છો કેટલું નુકસાન થઈ આ બધું પૂછવાનું પછી કહેવાનું રાગ રે ભગવા સા પાણી કરો કે સા પાણી પૂછતા નહીં ચાપડું મેળાઈ જાય રામ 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 કાટ કઈ વિઝિટ નહીં પડે કે ના હાલ તો કોઈ નહીં આ રહી ગયો છે અચ્છા રહી ગયો છે કે પાછું હેરું બેરું આવતું ના કે ખાઈ જા ના હવે હાલ હા મને ભાઈ બીક લાગે આવત મને ખબર પડી ગઈ તને બીક લાગે પાછું તો ખરા હેડ જઈએ ખરા સારો મેળાઈ જાય ચાની ચુસ્કી મારી સોમાની મજા અપાય છે મફતની પૈસા જ ના મારે ઘરની થોડી મારે ઘેર મારે પૈસા તો પેલા તમે એટલે પોણી થશે તાણ ચુસ્કી બોચી પલડી ના જાય બસ સોમામાં તો ખાસ નહીં રહેવું પડે ભાવ આવો જમરૂજી તાણ આટો નવરા પડે એટલે આવવું પડે કે રામ રામ તો કરો તમારા ગામના મહેમાન છે રોમ રોમે કરતા નહીં મારી મારી વગર હા અમે ભત્રીજો છે હા તમારા ભત્રીજો મોટો થઈ ગયો હતા મોટો થઈ જાય નેનો થોડો રહેતો હર બેઠે હા બસ કુદરતે ખોળ આલી છે નેસા રહ્યા છે પણ હું વધ્યો નહીં એટલે પાકો ઇનક પા મજાક ના આવો પેલા મજાક તો કરવી પડે મજાક વગર જિંદગીની અંદર મજાક વગર કોઈ નહીં પાસ હા રૂતાન બોલો શું કહેતા હતા આ માર તો હું ઓટા ફેરવા નહીં લોરા ઈ લોડા લેતા ને ઓટા ફેરાય કરતા ને જૂઠું બોલો યાર ગંડિયાની કહેવત આ ગંઢિયામાં હું એ ગંઢિયાનો જ છું કે તારે મારે છે હજી આ તો માથા ધોળાને કાળો છે હજી પણ એ તો હમણાં ડાય મરાય એ તો તારા આવડે હવે આટલી ઉંમર થી લાઈ શું કરવા મરાવો છો એવું જોવાનું કોણ કરો આ પાણી ગાતો બીજું તો શું કરીએ કોઈ ના એવું ચારે ચુસ્કી વેળાઈ જશે ચાની ચુસ્કી પણ હાલ કોઈ ગયા નહીં વતરી જા મારી માની છોકરા ચાની ચુસ્કી તો મેળાવ્યો નહીં કોક લહણ બહણ નહીં કુણીએ ગોળ સોટાડો કુણીએ લહણ સોટાડી દેજે શું શીખું લાગતું અમે એટલે હેડતા આયા ચાનું અમાર કોઈ ગયા નહીં પણ હું મૂકું તાણા તો તમને આવડતું હશે તમે તો પાણીનું પૂછતા હતા તમે શું સાહેબ આતા હશો એટલે તો વાત છે વાત કરવાનું હું પાણીનું નહીં પૂછ્યું તો વિચાર કરવા મારા ઘરમાં ચા કાઢે નહીં એટલા તો કહું છું કોઈ જ્ઞાન નહીં તારી ડોશી હોય સાબા પાણી ખરેખર લાગતું નહીં કોઈ વેલ્યુ લાગતી નહીં તારી ડોશી આગળ તારી પણ નહીં કાશું કોઈ આ પાણી ઉભારો પાવું આ તો યાદ નવડાવ્યું સારું કર્યું નકર ભૂલી તો આપના પા તમે બત્રીજા મારી મારી છે તાર કાશી બેઠે ઓનાઈ ડોશી આગળ કોઈ વેલ્યુ લઈ હું તને શું કહેતો હતો કલેક્ટર હોય કલેક્ટર એના ડોશી આગળ વેલ્યુ કોઈ ના હોય ના તો એમ કે આ તો જોઈ લીધું એટલે તું એવો અડેસ રહી આખી જિંદગી ઓડેસ ના રે ના પડવું પડશે મને પૈણ ચડ્યું છે તો હાથું બધું એમ કહેજો તારા મને પૈણ ચડ્યું છે પાણી પી લ્યા ખાટલો જ લાવાય યાર ખાટલો આવા પાણીમાં જો ખાટલો ડાળવાનો હા બરોબર અને વરસાદનું આવ્યું ખેતર બેતરમાં નુકસાની બક્ષાની થઈ જાય પાછી હવે મજાક મસ્તી બહુ કરી લીધી પાછી આ પેલા હમણાં કોઈક કાટકાન વિતરી ના પાડી રાતે કે મન તો ઝાડા જેવું થઈ ગયું તું કરવાની વાત મન ના કે હું એ તમારે જમત છું તમે ઉભા રહો હું લોટો મેલીને આવો હા બેન દાવ દોડો પડવા નાખ્યો તું વતરી દા મારી સગર ચાનો તો મેળ આવે એમ લાગતું નહીં નેકળવા કરશું સટકવાનું હા હેડો જતા રહીએ આ વરસાદ આવતા નાહીએ એના પાછા ઘેર છે જાવ તું એ બીકણ છે ને એ બીકણ કાટકાન બાટકા પછી તો હા એ વાત સાચી લેડો અમે જઈએ તા કેમ બેહું નહીં ના ચાની ચુસ્કી તો કોઈ મેળ આવ્યો નહીં સારું તાન આવજો તાન લ્યો રોમ રોમ સારું આવજો આવજો સારે જો નાકા પાછા થઈ જો હા ચિંતા જો ના કપા લોબા ઉઠતા તા તો મુકો હા પાછો પેલો ડાયલોગ મારો એટલે વિચારીને મારજો પાછા ઓટા ફેરાય હિલોડા પાછા ઓટાય મારજો ને ફેરાય મારજો હિલોડા પાછું મારજો ના હવે તો એવો ડાયલોગ મારું તાન પેલા હિલોડા ના મારતા પાછા સારું જો હેડો બત્તી જા હેડ તું તા આ મારી જોગન ડોલું આવ ખાલે છે આવું છે ભાઈબંધ હતું છે આવો ભાઈબંધ રખવાય તા ગામમાં એક નંબરની પનોતી અમારે ઘેર આવેલો સાપ ઓળી અમે કરાયા વગર મૂકતા નહીં આ જુઓ કે
ડોશી કોઈ ઘેર નહીં હું ચા મેલું છું એમ ખર્ચા નહીં વળી, ખર્ચા પછી. નહીં લે સામાન રાખવું હોય તો ખબર ના પડે જમરૂજી ગમે ત્યારે આવું એડવાન્સ કરજે મોસો જાણતો નહીં હા ભાઈ વીજળી પડે વીજળી વારી વારી જોગો બડો બીક લાગે છે હું તો નહીં હવામાન તેડી જ લેવું પડશે તારે કોઈ પડી ગયો તું ભત્રીજા મને બીક લાગે તું મને ગમે તે કર મને તેડી લેવું બારી બારી જો કર તારો બાપ પડશે તો મારું ધોતું મોતું બધું બાળી કૂટશે મને બાળી કૂટશે ને તને બાળી કૂટશે ઘેર એડવાન્સ કરજે ફટાફટ ના પડે પણ તમે કાકા મને તેડી જ લેવું પડશે હવે સાલ જ નહીં માર કાકો ફેલ જાસી મને ફેલ કઈ નાખી લેજો આ છત્રી લઈને તમારે છત્રી બત્રી દઈ પડી જો હજુ આઈકણ પડી રહી એટલે તો પાછા લઈ જાવ તું મને તેડી લેજે